नमस्कार, दूरदर्शन समाचार साथे ओमिता वांजा जुए सौ प्रथम मुख्य समाचार। मानसिक शारीरिक अने आध्यात्मिक विकास में योगनु अनेरू महत्व होवानी भावना साथे विश्वभर में उजवायो चौथो आंतरराष्ट्रीय योग दिवस। देहरादून में योग दिन की उजवणी में योग विश्व ने नजीक लावानु कार्य करतो होवानो मत व्यक्त करता प्रधानमंत्री मोदी कहू जन आंदोलन बनी रह्यु छे योग। आंतरराष्ट्रीय योग दिन निमित्ते मुख्यमंत्री और राज्यपाले योग क्षेत्र विशिष्ट सिद्धि प्राप्त साधकों कर्यु सन्मान। दिव्यांगोए मौन योग करी बतावियो रेकॉर्ड। राज्यना हजारों लोकोए कर्या योग। दैनिक योग करीने निरोगी रहेवानो सैकड़ों लोकोए कर्यो संकल्प। क्यांक पर्वतनी टोच पर तो क्यांक पाणीमां योग दिवसे क्षमता अने साधनानो थयो समन्वय। वैश्विक स्तरे उजवाया अनोखा योगना कार्यक्रमों। योग ने वैश्विक स्तरे स्वीकृति मिली रही होवानुं मिली रह्युं छे प्रमाण तेवो देशना केन्द्रीय मंत्रीओनुं निवेदन। सौराष्ट्र विभाग में एसटी बसना पार्सलनुं आव्युं कौभांड प्रकाशमां। जामनगर में एसटी विभागनी तपास में लाखों रूपियानुं कौभांड आचरायुं होवानो घटस्फोट। एसटी विभागे शुरू करी तपास। राज्यना उच्च पोलिस अधिकारीओ माटे खुशीना समाचार। राज्यना 14 आईपीएस अधिकारीओने बढ़तीना आदेश जारी। 1993 बेंचना 4 एडीजीपी कक्षाना अने 10 अन्यो आईपीएस अधिकारीने बढ़ती। आजे विश्व संगीत दिवस। संगीत प्रेमीओए करी अनोखी उजवणी। जूनागढ़ना बांसुरीवादक दिग्विजयसिंह चौहानना बांसुरीवादनथी उभरी अनेरी भात। અને ફિફા વર્લ્ડ કપનો રોચક આઠમો દિવસ। આર્જેન્ટિના અને ફ્રાન્સ જેવા મહારથી મેદાનમાં ડેનમાર્ક ઓસ્ટ્રેલિયા વચ્ચે એક એક ગોલથી ટક્કર બરાબર। જોઈએ સમાચાર વિગતવાર। વિશ્વ આજે ચોથા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે। ઉત્તરાખંડના દેહરાદૂન ખાતે આયોજિત યોગ કાર્યક્રમમાં ભાગ લેવા પ્રધાનમંત્રી મોદી પણ પહોંચ્યા હતા। પ્રસ્તુત છે એક અહેવાલ। चौथा आंतरराष्ट्रीय योग दिवस की उजवणी प्रसंगे उत्तराखंडना देहरादून में आयोजित कार्यक्रम में प्रधानमंत्री की उपस्थिति में हजारों लोगों योग साधना कार्यक्रम में भाग लीधो हतो। सूर्यना किरण की जेम विश्वभर में आज योग पहुंची चुक्यो छे। जैसे जैसे सूरज अपनी यात्रा करेगा, सूरज की किरणें पहुंच रही है, प्रकाश का विस्तार हो रहा है, दुनिया के हर उस भूभाग में वहां लोग योग से सूर्य का स्वागत कर रहे हैं। देहरादून से लेकर के डबलिन तक, संघाई से लेकर के शिकागो तक, जकार्ता से लेकर के जोहानिसबर्ग तक योग ही योग, योग ही योग है। प्रधानमंत्री मोदी जणाव्युं हतुं के योग विश्व ने जोड़वानुं काम करे छे। हिमालय के हजारों फीट ऊंचे पर्वत हो या फिर धूप से तपता रेगिस्तान हो, योग हर परिस्थिति में हर जीवन को समृद्ध कर रहा है। जब तोड़ने वाली ताकतें हावी होती हैं तो बिखराव आता है, व्यक्तियों के, समाज के बीच, राष्ट्रों के बीच। इस बिखराव के बीच योग जोड़ता है, जोड़ने का काम करता है। प्रधानमंत्री नरेंद्र मोदी जणाव्युं हतुं के योग नी शक्ति नो समस्त विश्वए स्वीकार कर्यो छे, ते भारतीयों माटे गौरवनी वात छे। हर नागरिक, विश्व का हर देश योग को अपना मानने लगा है और हम हिंदुस्तान के लोगों के लिए एक बहुत बड़ा संदेश है कि हम उस महान विरासत के धनी हैं। हम उन महान परंपरा की विरासत को संजोए हुए हैं। अगर हम
अपनी विरासत पर गर्व करना शुरू करें, जो काल बहाइए उसे छोड़ दें, और वो टिकता भी नहीं है, लेकिन जो समय के अनुकूल है, जो भविष्य के निर्माण में उपकारक है, ऐसी हमारी महान विरासत को अगर हम गर्व करेंगे तो दुनिया गर्व करने में कभी भी हिचकिचाहट नहीं अनुभवेगी। व्यक्ति योग साथ जोड़ाता जीवन में केवो परिवर्तन आवे छे ते विषय पर प्रधानमंत्री बात करी हती। साथियों, योग ने दुनिया को इलनेस से वेलनेस का रास्ता दिखाया है। यही वजह है कि दुनिया भर में योग की स्वीकार्यता इतनी तेजी से बढ़ रही है। यदि हम आसन और प्राणायाम का नियमित अभ्यास करते हैं तो हम अच्छे स्वास्थ्य के साथ साथ अनेक रोगों से अपना बचाव भी कर सकते हैं। नियमित योग का सीधा प्रभाव किसी भी परिवार के मेडिकल खर्चों को भी कम करता है। योग कार्यक्रम में उत्तराखंड मुख्यमंत्री त्रिवेंद्र सिंह रावत, आयुष केंद्रीय मंत्री पण उपस्थित रहा था। समग्र देश में अंतरराष्ट्रीय योग दिवस की थयेली उजवणीनु आम प्रधानमंत्रीए नेतृत्व कर्युं हतुं। दूरदर्शन समाचार अमदावाद। अंतरराष्ट्रीय योग दिवस की समग्र देश में उजवणी थई। केंद्रीय मंत्रीओए विविध राज्यों में आयोजित कार्यक्रम में भाग लेने कार्यक्रमनुं नेतृत्व कर्युं हतुं। प्रस्तुत छे अहेवाल। दिल्लीना राष्ट्रपति भवनना संस्कृति केन्द्र खाते नागरिकों अने बाळकोए आंतरराष्ट्रीय योग दिवस कार्यक्रममां भाग लीधो हतो। दिल्लीना राजपथ खाते पण योग कार्यक्रमनुं आयोजन थयुं हतुं। केन्द्रीय मंत्री हर्षवर्धन, जयंत सिन्हा, दिल्लीना उपराज्यपाल वगैरे अग्रणीओए ते कार्यक्रममां भाग लीधो हतो। दिल्लीमां ज केन्द्रीय माहिती अने प्रसारण मंत्री राज्यवर्धन राठौर अने दिल्ली प्रदेश भाजपा प्रमुखे पण एक योग कार्यक्रममां भाग लीधो हतो। योग दिवस प्रसंगे उपराष्ट्रपति वेंकैया नायडुए मुंबई में आयोजित एक कार्यक्रम में भाग लीधो हतो। मुख्यमंत्री देवेंद्र फडणवीस, केन्द्रीय मंत्री प्रकाश जावड़ेकर, गायक शान सहित अनेक अग्रणीओ आ कार्यक्रम में हाजर रहा हता। उत्तर प्रदेश लखनऊ खाते आयोजित योग कार्यक्रम में केन्द्रीय मंत्री राजनाथ सिंह, मुख्यमंत्री योगी आदित्यनाथ और राज्यपाल राम नाईके उपस्थित रही कार्यक्रम में योग साधकों उत्साह में वधारो कर्यो हतो। उत्तर प्रदेश नोएडा खाते केन्द्रीय मंत्री पीयूष गोयले पण योग कार्यक्रमनुं नेतृत्व कर्युं हतुं। बाबा रामदेवे राजस्थानना कोटा खाते योग कार्यक्रम में मुख्यमंत्री वसुंधरा राजे अने सामान्य नागरिकों साथे योग करता आरोग्य अंगे महत्वनी टिप्स आपी हती। लद्दाखना बरफ वच्चे पण आईटीबीपीना हिमवीरोए आंतरराष्ट्रीय योग दिवसनी उजवणी करी हती। दूरदर्शन समाचार अमदावाद। અમદાવાદમાં સ્ટેડિયમ ખાતે વિશ્વ યોગ દિવસનો કાર્યક્રમ યોજાયો। રાજ્યકક્ષાના આ ઉજવણી કાર્યક્રમમાં હજારો નાગરિક ભાઈ બહેનો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો। યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટરમાં 750 થી 1200 દિવ્યાંગ બાળકોએ મળીને યોગ કરી વિશ્વ વિક્રમ સર્જ્યો હતો। આ પહેલા 350 દિવ્યાંગોએ એક સાથે યોગ કર્યાનો રેકોર્ડ બનાવ્યો હતો। આ બંને પ્રસંગે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ઉપસ્થિત રહ્યા હતા। યોગ દિવસ ઉજવણીને વિશ્વપટલ ઉપર મૂકવાનું શ્રેય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપતા મુખ્યમંત્રી રૂપાણીએ તંદુરસ્ત જીવન માટે યોગને રોજબરોજના તનાવયુક્ત જીવનમાં અપનાવવા અનુરોધ કર્યો હતો। આ પ્રસંગે રાજ્યપાલ ઓપી કોહલી, કેન્દ્રીય રાજ્યમંત્રી પીપી ચૌધરી, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ આર સુભાષ રેડ્ડી, અમદાવાદના મેયર બિજલ પટેલ સહિતના અગ્રણીઓ પણ યોગાભ્યાસમાં જોડાયા હતા। આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રસંગે રાજ્યમાં ઠેર ઠેર પ્રાતકાળે યોગ દિવસનું આયોજન થયું હતું। કાર્યક્રમમાં રાજ્યપાલશ્રી, મુખ્યમંત્રીશ્રીએ યોગ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત સાધકોનું સન્માન કર્યું હતું। આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નથી દુનિયા આજે વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યો છે। યોગ ભારતનો વર્ષો જૂનું આપણી વિરાસત છે અને સમગ્ર દુનિયાને આ યોગ દ્વારા વિશ્વ કલ્યાણ, માનવતા અને સંસ્કૃતિની જાળવણી એ યોગ દ્વારા થવાની છે। ત્યારે યોગ જ એવો રસ્તો છે કે દુનિયાને તણાવમાંથી મુક્ત કરે।
विश्व योग दिवस निमित्ते अमदावाद में आईएवाईटी इंडिया फाउंडेशन द्वारा नेशनल योग सिम्पोजियम ऑन योगा थेरेपी आयोजन करवामां आव्युं हतुं। निष्णांत योगाचार्य और आयुर्वेदाचार्यों वक्तव्यों आयोजन करवामां आव्युं हतुं। आ प्रसंगे उपस्थित भाविकों ने आचार्य बिरजू महाराज द्वारा सरल योगाभ्यास, कुंडलिनी चक्र, खेचड़ी ध्यान, सेल्फ डीलिंग वगैरह योगाभ्यासों करवामां आव्या हता। आ सिम्पोजियम उद्घाटन मुख्यमंत्री श्री विजयभाई रूपाणीए कर्युं हतुं। કોઈક એવો રસ્તો હોવો જોઈએ કે જે જીવનને સર્વોત્તમ, સુખી, નિરોગી અને આનંદિત બનાવે, તો એવો એક માર્ગ આપણા ઋષિમુનિઓએ, ભારત દેશના તમામ ઋષિમુનિઓએ આપણને આપ્યો છે, એ છે યોગ. યોગ ન ફક્ત શારીરિક પરંતુ માનસિક, સામાજિક, દૈહિક, ચૈતિક અને આધ્યાત્મિક ઉન્નતિઓ સાધી અને આ માર્ગ મોકળો કરે છે. એટલે યોગ જ એવી માસ્ટર કી છે કે જેના દ્વારા તમામ જીવનની તકલીફો દૂર થઈ શકે. વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લા મથકોએ યોગના વિશેષ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં સેવાભાવી સંસ્થાઓ, સરકારી કર્મચારી, શાળાઓના વિદ્યાર્થીઓ સહિત રાજ્યભરના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પ્રસ્તુત છે જિલ્લાના કાર્યક્રમો અંગે ખાસ અહેવાલ. ધોતી બંડી ધારણ કરીને યોગ કર્યા હતા. સર્કિટ હાઉસ મેદાન ખાતે પાલિકા સંચાલિત શાળાના બાળકોએ પણ યોગ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અંબાજી ખાતે પણ ચાચર ચોક અને કોલેજ કેમ્પસ ખાતે હજારોની સંખ્યામાં શાળાના બાળકો, પોલીસકર્મી અને નાગરિકોએ યોગાસન કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. ગોધરા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યના મંત્રી જયદ્રથસિંહ પરમાર તેમજ કલેક્ટરની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ હતી. જૂનાગઢમાં આર્થિક પછાત વિકાસ નિગમના અધ્યક્ષ બાબુભાઈ ઘોડાસરા અને મેયરની ઉપસ્થિતિમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ કાર્યક્રમનું આયોજન થયું હતું. દાહોદ શહેર ખાતે પણ 7 સ્થાને યોગ શિબિરનું આયોજન કરી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. વહીવટીતંત્રે પતંજલિના યોગવિદોની મદદથી આ આયોજન કર્યું હતું. જામનગરમાં પણ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વહીવટીતંત્ર દ્વારા યોગ દિવસની ઉજવણી થઈ હતી. સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા, મેયર અને પૂર્વ ક્રિકેટર સલીમ દુરાની પણ નાગરિકો સાથે કાર્યક્રમમાં જોડાયા હતા. ભાવનગરમાં પણ યુનિવર્સિટીના મેદાનમાં યોગ કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન મહેન્દ્રસિંહ સરવૈયા, પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, સાંસદ ભારતીબેન શિયાળ પણ આ યોગ કાર્યક્રમમાં જોડાયા હતા. આણંદ જિલ્લો પણ આજે યોગમય બન્યો હતો. 6 લાખથી વધુ લોકોએ યોગાભ્યાસમાં ભાગ લીધો હતો. જિલ્લામાં 1620 લોકો સાથે યોગ કાર્યક્રમનું આયોજન થયું હતું. દીવ ખાતે પણ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સહયોગથી યોગ કાર્યક્રમનું આયોજન થયું હતું. નાગરિકો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાજ્યસભાના વિવિધ જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. રાજકીય આગેવાનોના નેતૃત્વમાં હજારો લાખો નાગરિકોએ યોગ કવાયતમાં ભાગ લીધો હતો. પ્રસ્તુત છે એક અહેવાલ. રાજકોટ મનપા દ્વારા અલગ અલગ 5 જગ્યાએ યોગનું આયોજન કરાયું હતું. રાજકોટ રેસકોર્સ મેદાન ખાતે મનપા કમિશનર, કલેક્ટર, મેયર સહિત અન્ય પદાધિકારીઓ જોડાયા હતા અને શહેરના 3000 લોકોએ યોગ કર્યો હતો. સાથે જ સ્વિમિંગ પુલમાં લોકોએ અનોખી રીતે એક્વા યોગ કર્યો હતો. સૌ કોઈ યોગ કરી રહ્યા છે ત્યારે રાજકોટમાં બધાને આશ્ચર્ય પમાડનાર અવનીબેન સજોડે લગ્ન ડ્રેસમાં યોગ કરવા પધાર્યા હતા. સૌએ તેમને તાળી સાથે વધાવ્યા હતા અને ત્યારબાદ તેઓએ લગ્ન માટે મંડપ તરફ પ્રયાણ કર્યું હતું. જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ પરિસરમાં પણ આજે વિશ્વ યોગ નિમિત્તે 3000 લોકોએ યોગ કર્યા હતા, જેમાં જિલ્લાભરની શાળાના બાળકોએ ભાગ લીધો હતો. આપણા દેશના પ્રધાનમંત્રી માનની શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા
2015 21 जून ना दिवसे विश्व योग दिन नाना बालकों नी अंदर योग द्वारा सुसुप्त शक्तिओ जागृत थाय। सुरेन्द्रनगर में अलग अलग 2500 जगहों योगना कार्यक्रम योजाया था, जिमा शहर की आर्ट्स एंड कॉमर्स कॉलेज में भाजपा प्रदेश उपाध्यक्ष आईके जाडेजाए स्कूल ना बालकों साथे योग कर्या हता। आज समग्र विश्व योग दिवस उजवी रह्यु छे। छोटाउदेपुर जिल्लाना 1,53,000 लोकोए योगाभ्यास नो लहवो लीधो हतो, साथे ज जेलवास भोगवी रहेला छोटाउदेपुर सब जेलना कैदीओए पण मानस परिवर्तन हेतु योग कर्यो हतो। विश्व योग दिवस निमित्ते राज्यना जिल्ला मथकोए रमतगमत क्षेत्रे तथा फिल्म हस्तीओ तथा योग क्षेत्रे उत्कृष्ट प्रदान करेल हस्तीओए योग कार्यक्रममां भाग लीधो हतो। सूरत खाते फिल्म अभिनेता सुनील शेट्टीए स्मृतिओने योग शीखवाड्या हता। મહીસાગર જિલ્લામાં 92 વર્ષના રામસી દાદા સ્વૈચ્છિક સેવા આપી શાળાના વિદ્યાર્થીઓને યોગના પાઠ ભણાવે છે। શાળાના શિક્ષકો જણાવે છે કે રામસી દાદા તેમના માટે પ્રેરણાસ્ત્રોત છે। તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા કક્ષાના યોગ કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ઈશ્વરભાઈ પરમારે યોગ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી લોકોનો ઉત્સાહ વધાર્યો હતો। द्वारका जिल्लाना खंभाळिया खाते पण योग दिवसनी उजवणी कराई हती। जिल्ला कलेक्टर कचेरीना प्रांगणमां योजायेला कार्यक्रममां सीनियर सिटीजन शाळाना विद्यार्थीओ तथा एनजीओ अने सरकारी तथा अर्ध सरकारी कर्मचारीओए मोटी संख्यामां योगमां भाग लीधो हतो। રાજપીપળામાં બાળ કલ્યાણ અને શિક્ષણ મંત્રી વિભાવરીબેન દવેની અધ્યક્ષતામાં યોગ કાર્યક્રમ યોજાયો હતો। યોગ કાર્યક્રમમાં જિલ્લાના વડામથકના હજારો નાગરિકો જોડાઈ યોગની મહત્તા અંગે માર્ગદર્શન મેળવ્યું હતું। નવસારી જિલ્લાના 900 કેન્દ્રમાં કામ કરતા લાખો નાગરિકોએ યોગ કાર્યક્રમમાં ભાગ લીધો હતો। મંત્રીશ્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ કિશોર કાનાણી, જિલ્લા કલેક્ટર એમડી મોદી, જિલ્લા વિકાસ અધિકારી આરજી ગોયલ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા। અમરેલી ખાતે પણ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને ગુજરાત રાજ્ય બીજ નિગમના અધ્યક્ષ રાજસિંહ જોટવા સહિત અગ્રણીઓએ ભાગ લીધો હતો। યોગના લાભો વિશે તમે ઘણું સાંભળ્યું હશે, પણ હવે આ યોગનો લાભ એવા લોકો સુધી પણ પહોંચી રહ્યો છે જેઓ યોગમાં પોતાનું કરિયર બનાવવા ઈચ્છે છે। ગુજરાતમાં 2013માં આવી જ એક યુનિવર્સિટી ખુલી છે, જેમાંથી અભ્યાસ કરી અનેક લોકો તેને પોતાનો વ્યવસાય બનાવી રહ્યા છે। આ યુવાઓ કે જે તમારી સ્ક્રીન પર યોગ કરતા જણાઈ રહ્યા છે, તેઓ આવતીકાલના યોગ શિક્ષકો છે। યોગની વધતી માંગે તેમને યોગમાં પોતાનું કરિયર બનાવવા પ્રેરિત કર્યા છે। ઉપરાંત યોગ માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પણ ગૃહિણીઓ અને વિદેશીઓને પણ યોગમાં પોતાનું કરિયર બનાવવા માટે આકર્ષિત કરી રહ્યું છે। મેરા પેશન હૈ યોગા સીખના ઓર લોગો કો સિખાના। વહાં યોગા કા બહોત ક્રેઝ હૈ, બહોત હી ક્રેઝ હૈ। ઇવન ટેમ્પલ મેં ભી હમ જાતે હૈ તો મેરે ટેમ્પલ મેં ખાસ મુજે સ્પેશિયલ બુલાયા હૈ કે આપ યોગા સિખાઓ। હું પ્રાઇમરી ટીચર છું અને મને હેલ્થ માટે યોગ સારું ગમ્યો એટલે હું આ ટ્રેનિંગ માટે આવ્યો છું, અને વધુમાં વધુ મારા બાળકોને હું સારી રીતે ટ્રેનિંગ આપી શકું, આસન યોગ કરાવી શકું એ મારો આશય છે। સર્ટિફિકેટ કોર્સ, ડિગ્રી કોર્સ, માસ્ટર્સ કોર્સ વગેરે સારે મેં અલગ અલગ સબ્જેક્ટ્સ હૈ, જૈસે કે નેચરોપેથી, આયુર્વેદ, હાર્ટ યોગ, પ્રદીપિકા, એક્યુપ્રેશર વગેરે સબ કુછ। કઈ સારી બીમારી કે લીએ ટેકનિક્સ ભી સિખાઈ જાતી હૈ, ઇસકે લીએ ક્યા ક્યા થેરાપી દેના હૈ વો ભી સિખાઈ જાતા હૈ, વો સારે સબ માસ્ટર મેં હોતી હૈ। મેં વર્ષોથી પરિમલ ગાર્ડનમાં મોર્નિંગ વોક કરતા લોકોએ વિશ્વ યોગ દિવસ નિમિત્તે અનોખા યોગનું નિદર્શન જોયું હતું। યોગ નૃત્ય સાથે પણ કરી શકાય છે। નૃત્ય અને યોગ અંગે ડીડી ગિરનાર દ્વારા અનોખો યોગ કાર્યક્રમ યોજાયો હતો। ભરતનાટ્યમ તથા સંગીતની સાથે યોગ કાર્યક્રમ નિહાળીને બધા મુક્ત થઈ ગયા હતા। Thank you.
વિશ્વ આજે ચોથા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. વડોદરામાં યોગ નિકેતન સંસ્થાન ખાતે પણ સાધકોએ યોગ કરીને નવો વિક્રમ સર્જ્યો હતો. 465 સાધકોએ પરોઢિયે એક સાથે બેસીને સૂર્ય નમસ્કાર કરીને અનોખો રેકોર્ડ બનાવ્યો હતો. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના ઇન્ડોર સ્ટેડિયમમાં આજે 1500થી વધુ લોકોએ સામૂહિક યોગ કર્યો હતો. આમ તો કૃષિ યુનિવર્સિટીનું વાતાવરણ જ લોકોમાં તાજગી ભરવા પૂરતું છે. યોગ ભગાડે રોગને, યોગ અપાવે સિદ્ધિની યુક્તિને સાચી પાડતા જૂનાગઢના જુવાન તેમજ વૃદ્ધ તમામે સાથે મળીને યોગ કર્યો હતો. સમગ્ર વિશ્વમાં આજે લોકો યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે રાજકોટ દૂરદર્શન સ્ટાફે પણ યોગ ગુરુને માર્ગદર્શન હેઠળ શિક્ષા મેળવી હતી તેમજ દરરોજ ઓફિસ વર્ક પહેલા સવારે યોગ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. દૂરદર્શન કેન્દ્ર પર કેન્દ્રના ડાયરેક્ટર અનિલા શાહ, પ્રોગ્રામિંગ હેડ ચેતન શાહ તેમજ સમગ્ર સ્ટાફે વિવિધ મુદ્રામાં યોગ કર્યા હતા. સાથે જ સ્વિમિંગ પૂલમાં લોકોએ અનોખી રીતે એક્વા યોગ પણ કર્યો હતો. વસ્તુ છે, યોગથી શારીરિક તંદુરસ્તી તો આવે જ છે, એ ઉપરાંત યોગથી માનસિક તંદુરસ્તી આવે છે. મન અને આપણું શરીર ચેતનવંતું બને છે, એટલે યોગ દિવસની એક બહુ મહત્વની વસ્તુ છે. અને એની અનુસંધાનમાં અમે દૂરદર્શન રાજકોટે આજે યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. ઇન્ટરનેશનલ યોગ દિવસ છે તો એ નિમિત્તે અમે અહીંયા દૂરદર્શનમાં આવ્યા છે અને એમના જે એમ્પ્લોય છે એ બધાની સાથે મળીને અમે લોકો ખુદ બધા મળીને યોગ દિવસને બહુ જ ખૂબ સારી રીતના એન્જોય કરીએ છીએ. ગૃહ વિભાગે આજે 14 જેટલા વરિષ્ઠ આઈપીએસ અધિકારીઓને બઢતી આપવાના આદેશ કર્યા હતા. તેમાં 1993ની બેંચના 4ને એડીજીપી, 2000ની બેંચના 4ને આઈજી ગ્રેડ અને 2005ની બેંચના 6 અધિકારીઓને સિલેક્શન ગ્રેડમાં બઢતી આપવામાં આવી હતી. એડીજીપી ગ્રેડમાં બઢતી મેળવનાર 4 આઈપીએસ અધિકારીમાં જીએસ મલિક, હસમુખ પટેલ, ડોક્ટર નીરજ ગોત્રુ રાવ અને જેકે ભટ્ટનો સમાવેશ થાય છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી 1-15 વર્ષ સુધીના છોકરાઓનું અપહરણ કરી તસ્કરી કરતી ગેંગે સક્રિય થઈ છે તેવી વિડીયો ક્લિપ સમગ્ર જિલ્લામાં વાયરલ થતા લોકોમાં દહેશત જોવા મળી હતી. આ વાયરલ વિડીયો ક્લિપને કારણે દ્વારકા જિલ્લાના ઓખા બંદર ઉપર સ્થાનિક લોકો દ્વારા મજૂર લોકોને શંકાના આધારે રોકી મારકૂટ કરતો વીડિયો વાયરલ થયો હતો. ભાવનગરથી દ્વારકા જઈ રહેલી એસટી બસમાં પાર્સલની અંદર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. જામનગર એસટી વિભાગની ટુકડીની ચેકિંગમાં લાખોની ડ્યુટી ચોરીનો કૌભાંડ આચરાયાનું જાણવા મળ્યું છે. ભાવનગરથી દ્વારકા જઈ રહેલી GJ18-26-75 નંબરની એસટી બસમાં પાર્સલોનો જથ્થો રાખવામાં આવ્યો હતો. જૂનાગઢના વતની દિગ્વિજયસિંહ ચૌહાણ આમ તો બીટેક સુધીનો અભ્યાસ કર્યો છે, પરંતુ બાળપણથી જ બાંસુરી વાદનનો શોખ ધરાવતા દિગ્વિજયસિંહે ઇન્ટરનેટના માધ્યમથી સુપ્રસિદ્ધ અને પદ્મવિભૂષિત બાંસુરી વાદક હરિપ્રસાદ ચૌરસિયાનો સંપર્ક કર્યો અને અનુમતિ મળતા જ ઓરિસ્સાના ભુવનેશ્વર સ્થિત વૃંદાવન આશ્રમમાં પહોંચી ગયા. ગુરુ શિષ્ય પરંપરા અનુસાર 5 વર્ષ સુધી તેમના સાનિધ્યમાં સુર સંગીતની આરાધના કરી. અત્રે ઉલ્લેખનીય છે કે હરિપ્રસાદ ચૌરસિયાનો વૃંદાવન આશ્રમ શાંત અને પ્રાકૃતિક વાતાવરણમાં આવેલો છે. સંગીત પ્રત્યે આદર અને અભિરૂચિ ધરાવતી કોઈપણ ઉંમરની વ્યક્તિને અહીં નિઃશુલ્ક રહેવા જમવા સાથે પ્રશિક્ષણ આપવામાં આવે છે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ આજે શિક્ષણ નગરી વલ્લભ વિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટીમાં શૈક્ષણિક સુવિધાઓમાં વધારો કરતા અને દાતાઓના સંપૂર્ણ આર્થિક સહયોગથી 3 કરોડના ખર્ચે નિર્માણ થયેલ ઇન્દુકાકા ઇપકોવાળા સેન્ટર ફોર ઇન્ટરડિસિપ્લિનરી સ્ટડીઝ ઇન સાયન્સ એન્ડ ટેકનોલોજી અને દેવાંગભાઈ ઇપકોવાળા સેન્ટર ફોર ઇન્ટરડિસિપ્લિનરી સ્ટડીઝ ઇન હ્યુમેનિટીઝ એન્ડ સાયન્સીસનું લોકાર્પણ કર્યું. આ તકે તેમણે અનુરોધ કરતા જણાવ્યું કે દુનિયામાં જે નવા ઇનોવેશન્સ થઈ રહ્યા છે તેમાં ગુજરાતનો યુવાન પાછળ ન રહી જાય, તેને ટેકનોલોજી ઇમ્પોર્ટ ન કરવી પડે તેવી વ્યવસ્થા વિકસાવવી એ સમયની માંગ છે.
અને વાત હવે ફિફા વર્લ્ડ કપની, તો ફિફા વર્લ્ડ કપમાં સ્પેન પોતપોતાની મેચ જીતીને આગળના રાઉન્ડમાં પ્રવેશ કર્યો. પોર્ટુગલે મોરોક્કોને પછાડીને 1-0 જીત મેળવી અને એક અન્ય મુકાબલામાં સ્પેને ઈરાનને 1-0 પરાજિત કર્યું. આ મુકાબલામાં સ્પેનના સ્ટાર ખેલાડી ડિકોસ્ટાએ 54મી મિનિટે ગોલ કરીને ટીમને 1-0 વિજય અપાવી દીધો હતો. ત્રીજા મુકાબલામાં ઉરુગ્વે સાઉદી અરેબિયાને 1-0 પરાજય આપ્યો. આજે આર્જેન્ટિના અને ક્રોએશિયા, જ્યારે ફ્રાન્સ અને પેરુ વચ્ચે મહત્વની મેચ રમાશે. અત્યારે ડેનમાર્ક અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જંગ જારી છે. નમસ્કાર.